ઊંધિયું શાકનો સ્વાદ 100 ગણો વધારી દે તેવો ઊંધિયું મસાલો. તો ફ્રેન્ડ્સ, એવું નથી કે તમે આ મસાલો એક ઊંધિયું શાકમાં જ ઉપયોગમાં લઈ શકો. રેગ્યુલર બનતા શાકમાં કે કોઈ પણ ભરેલા શાકમાં આ મસાલો ઉપયોગમાં લેશો ને તો પણ એ શાકનો સ્વાદ ડબલ થઈ જશે. તો વિડીયો બિલકુલ સ્કીપ કર્યા વગર જોજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી પાસે રહેલું બેલ પ્રેસ કરો, જેથી આવનારા નવા વિડીયો સૌથી પહેલાં આપને મળે. તો ચાલો બનાવીએ માત્ર 15 જ મિનિટમાં તૈયાર થઈ જતો ઊંધિયું શાકનો સ્વાદ 100 ગણો વધારી દે તેવો ઊંધિયું મસાલો. તો ઊંધિયું મસાલો બનાવવા માટે અહીંયા મેં 3 ચમચી સૂકા ધાણા, જે ઝીણી ધાણી આવે છે ને એ લેવાની છે. એમાં વધારે સુગંધ હોય છે એટલે સૂકી ધાણી લીધેલી છે. આજે હું તમને પરફેક્ટ માપ સાથે ઊંધિયું મસાલાની રેસીપી બતાવીશ. તો એક પણ સ્ટેપ સ્કીપ નહીં કરતા. 1 ચમચી જીરું, અત્યારે આપણે ગેસ ચાલુ કરેલો નથી, એમ જ કડાઈ ગેસ પર રાખેલી છે. 2 ચમચી વરિયાળી, 1 ચમચી લવિંગ, 1 ચમચી તીખા કે કાળા મરી, 1 સ્ટીક તજ, જેના મેં આ રીતે ટુકડા કરી લીધા છે એ ઉમેરશું. સાથે 3 તમાલપત્ર લીધેલા છે. 3 તમાલપત્રના પણ આપણે ટુકડા કરીને ઉમેરી દેશું, જેથી શેકવામાં સરળતા રહે. 3 ચક્રફૂલ કે બાદિયા લીધેલા છે એ ઉમેરશું. 3 સૂકા લાલ મરચાં લીધા છે એ ઉમેરશું. અને 4 લીલી એલચી ઉમેરશું. આટલી સામગ્રી ઉમેરી અને પહેલાં શેકી લેશું. બાકીની સામગ્રી આપણે પાછળથી ઉમેરશું. હવે ગેસની ફ્લેમ આપણે ચાલુ કરશું, પણ ગેસ એકદમ સ્લો રાખવાનો છે, બિલકુલ ફાસ્ટ ફ્લેમ નથી કરવાની, એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું. શિયાળાની શરૂઆત થાય ને એટલે માર્કેટમાં એકદમ મસ્ત મજાના શાકભાજી આવવા માંડે અને લગભગ બધાના ઘરમાં ઊંધિયુંની ડિમાન્ડ હોય છે. પણ ઘણાને એવા પ્રશ્ન હોય છે અને એવી કમ્પ્લેન પણ હોય છે કે બહાર જેવું ઊંધિયું ઘરે નથી બનતું. અને હવે ઉત્તરાયણ પણ નજીક આવી રહી છે, તો ઉત્તરાયણમાં તો લગભગ બધાના ઘરે ઊંધિયું બનતું હોય છે અને ઘણા લોકો બહારથી ઊંધિયું લાવવું પસંદ કરતા હોય છે. પણ જો તમે એક વખત આ મસાલો બનાવી અને ઊંધિયું બનાવી લીધું ને તો ક્યારેય પણ તમે બહારથી ઊંધિયું નહીં લાવો, એની હું ગેરંટી આપું છું. એટલો સરસ અને સ્વાદિષ્ટ આ મસાલો તૈયાર થાય છે. બહાર મળતા ઊંધિયા મસાલાની ચોખ્ખાઈની કોઈ ગેરંટી નથી હોતી, પણ ઘરે બનાવેલો ઊંધિયું મસાલો આપણે ચોખ્ખી વસ્તુ ઉમેરી અને મસાલો તૈયાર કરતા હોઈએ છીએ, એટલે હેલ્થની દ્રષ્ટિએ પણ આ મસાલો ખૂબ જ સારો બને છે. સ્લો ગેસની ફ્લેમ ઉપર આપણે આ રીતે સતત હલાવતા બધા જ મસાલાને સારી રીતે શેકી લેશું. તો માત્ર 2 મિનિટમાં જ આ મસાલા સરસ શેકાઈ જાય છે. આ મસાલાનો કોઈ કલર ચેન્જ નથી કરવાનો, માત્ર એમાંથી મોઇસ્ચર દૂર થાય ને એટલા જ આ મસાલા શેકવાના છે. તો શેકેલા મસાલા આપણે પ્લેટમાં કાઢી લેશું અને એ જ પેનમાં આપણે મીઠા લીમડાના પાન શેકી લેશું. તમારી પાસે સૂકવેલા મીઠા લીમડાના પાન હોય ને તો એનો પણ તમે ઉપયોગ કરી શકો છો. મીઠા લીમડાના પાન શેકાતા પણ વધારે વાર નહીં લાગે, ઝડપથી શેકાઈ જશે અને ક્રિસ્પી થઈ જશે. તો અહીંયા થોડી જ વારમાં તમે જોઈ શકો છો કે લીમડાના પાન પણ સરસ શેકાઈ ગયા છે અને સંકોચાવા માંડ્યા છે. તો શેકાયેલા મીઠા લીમડાના પાન પણ આપણે એક પ્લેટમાં લઈ લેશું. હવે એમાં આપણે શિંગદાણા ઉમેરશું. તો 30 થી 35 નંગ જેટલા શિંગદાણા લીધેલા છે. શિંગદાણા સરસ શેકી લેશું. ફ્રેન્ડ્સ, એક વખત આ ઊંધિયું મસાલો બનાવી લીધો ને તો તમારું ઊંધિયુંમાં કોઈ એક્સ્ટ્રા મસાલા પણ ઉમેરવાની જરૂર નહીં પડે. એ રીતે આ મસાલો આપણે તૈયાર કરીએ છીએ. તો અહીંયા થોડી વારમાં શિંગદાણા થોડા શેકાઈ ગયા છે. તો એ જ કઢાઈમાં આપણે 3 ચમચી જેટલા સફેદ તલ ઉમેરી દઈશું અને તલ પણ ધીમા ગેસની ફ્લેમ ઉપર શેકી લેશું. તો થોડી જ વારમાં તલ પણ એકદમ સરસ શેકાઈ ગયા છે અને ફૂટવા માંડ્યા છે. હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. ગેસની ફ્લેમ બંધ કરી દીધા પછી 2 ચમચી સૂકા નાળિયેરનું છીણ ઉમેરશું. સૂકા નાળિયેરનું છીણ આપણે કલર ના બદલાય એનું ધ્યાન રાખવાનું છે, એટલે ગેસની ફ્લેમ બંધ કરીને પછી જ ઉમેરવાનું છે. તો અહીંયા તલ અને શિંગદાણા સાથે સૂકા નાળિયેરનું છીણ પણ સરસ શેકાઈ ગયું છે. એ પણ આપણે એક પ્લેટમાં કાઢી લેશું. હવે એ જ કઢાઈમાં આપણે થોડી કસૂરી મેથી પણ શેકી લેશું. તમારી પાસે જો કસૂરી મેથી હાજર ના હોય ને તો તાજી લીલી મેથી અત્યારે બહુ જ સરસ આવતી હોય છે. તાજી લીલી મેથીના પાન પણ તમે આ રીતે શેકી અને ડ્રાય કરી શકો છો.
ઊંધિયુંમાં ઓલરેડી આપણે મેથીની ગોળીઓ નાખતા જ હોઈએ છીએ, પણ મસાલામાં થોડી કસૂરી મેથી ઉમેરશો ને તો ઊંધિયુંનો સ્વાદ બહુ સરસ આવશે. અને કસૂરી મેથી સુકાયેલી હોવાથી વધારે શેકવાની પણ જરૂર નથી. માત્ર 2 થી 5 સેકન્ડમાં જ કસૂરી મેથી સરસ શેકાઈ જશે. હવે આપણે શેકેલી બધી જ સામગ્રી એકદમ સારી રીતે ઠંડી થવા દેશું, પછી આગળની પ્રોસેસ કરશું. અહીંયા શેકેલી બધી જ સામગ્રી એકદમ સરસ ઠંડી થઈ ગઈ છે. એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે શેકેલી સામગ્રી એકદમ સારી રીતે ઠંડી થાય ને પછી જ પીસવાનું છે. આ મસાલો સાઈડ પર રાખી દેશું. સિંગદાણા, તલ અને નાળિયેરનું છીણ છે એ પહેલાં આપણે પીસી લેશું. સિંગદાણા, તલ અને સૂકા નાળિયેરને અલગ પીસવાનું કારણ એ છે કે જો મસાલા સાથે તમે પીસશો ને તો આમાંથી તેલ છૂટું પડશે, પરિણામે તમારો મસાલો એકદમ ચીપચીપો તૈયાર થશે. એટલે આ સામગ્રી આપણે પહેલાં પીસી લેવાની. એક પ્લેટમાં કાઢી લેશું. હવે એ જ મિક્સર જારમાં આપણે ખડા મસાલા પીસી લેશું. અહીંયા ખડા મસાલા પીસી લીધા છે. હવે બાકીની સામગ્રી ઉમેરી દેશું, જેમાં આપણે શેકી રાખેલી કસૂરી મેથી, મીઠા લીમડાના પાન અને એની સાથે જ આપણે 1.5 ચમચી આમચૂર પાવડર ઉમેરશું. તમે જોયું હશે કે ઊંધિયું ખાટું મીઠું હોય છે, એટલે આમચૂર પાવડર ઉમેરશું. બજારમાં મળતા ઊંધિયું મસાલામાં લીંબુના ફૂલનો ઉપયોગ કરેલો હોય છે. 1 ચમચી મીઠું ઉમેરશું. મીઠું ઊંધિયું મસાલાને પ્રિઝર્વેટિવનું કામ કરશે. સાથે 3 ચમચી ખાંડ ઉમેરશું. અને ઊંધિયું મસાલાનો કલર એકદમ સરસ આવે એ માટે આપણે 1.5 ચમચી જેટલું કશ્મીરી લાલ મરચું ઉમેરશું. બધું જ ફરી પાછું પીસી લેશું. અહીંયા બધી જ સામગ્રી એકદમ સરસ પીસાઈ ગઈ છે. હવે જે પહેલાં આપણે તલ, સિંગદાણા અને નાળિયેરનું છીણ પીસીને રાખેલું છે ને એ મિક્સર જારમાં ઉમેરી દેશું. અને માત્ર 1 થી 2 વખત મિક્સર ચાલુ કરી અને બંધ કરી દેશું. ખાલી મસાલા સાથે આ તલ ને સિંગદાણાનો ભૂકો મિક્સ થઈ જાય ને એટલું જ આપણે મિક્સર ચલાવવાનું છે. તો મિક્સ કરી લેશું. તો અહીંયા માત્ર 15 જ મિનિટમાં આપણો ઊંધિયું મસાલો તૈયાર થઈ ગયો છે. અને ઊંધિયું મસાલાનો તમે કલર અને ટેક્સચર જોઈ શકો છો ફ્રેન્ડ્સ. આટલા ઊંધિયું મસાલામાંથી તમે 4 કિલો ઊંધિયું તૈયાર કરી શકો છો. ઊંધિયું મસાલો તૈયાર થઈ ગયો છે. એવું નથી ફ્રેન્ડ્સ કે તમે આ મસાલો કે ઊંધિયુંમાં જ વાપરી શકો. કોઈ પણ રેગ્યુલર બનતા શાકમાં પણ માત્ર 2 ચમચી આ મસાલો ઉમેરશો ને તો શાકનો સ્વાદ એકદમ ડબલ થઈ જશે. કોઈ પણ ભરેલા શાકમાં ઉમેરો કે રેગ્યુલર બનતા શાકમાં ઉમેરો. અને એક વખત આ રીતે મસાલો બનાવી લીધો તો 100% ગેરંટી સાથે તમને કહું છું કે બહારનો મસાલો તમે ક્યારેય પણ નહીં લાવો. તૈયાર કરેલો મસાલો કોઈ પણ એરટાઇટ જારમાં ભરી અને તમે 6 મહિના સુધી બહાર સ્ટોર કરી શકો છો અને ફ્રીજમાં 1 વર્ષ સુધી સ્ટોર કરી શકો છો. આ મસાલો બિલકુલ ખરાબ નહીં થાય. પણ ધ્યાન એ વાતનું રાખવાનું છે કે મસાલો એકદમ સરસ ઠંડો થાય પછી પીસવાનો છે. અને જ્યારે મસાલાનો તમે ઉપયોગ કરો ને ત્યારે જે ચમચી તમે મસાલાના ડબ્બામાં નાખો ને એ ચમચી એકદમ ચોખ્ખી હોવી જોઈએ. ભીની કે ભેજવાળી ચમચીથી તમે મસાલો ઉપયોગમાં નહીં લેતા. એ વાતનું પણ ખાસ ધ્યાન રાખજો. જો તમે ભેજવાળી ચમચીથી આ મસાલો ઉપયોગમાં લેશો ને તો તમારો મસાલો ઝડપથી ખરાબ થઈ જશે. તો તૈયાર છે ઊંધિયું શાકનો સ્વાદ 100 ગણો વધારી દે તેવો ઊંધિયું મસાલો. આ જ રીતે બનાવો અને કમેન્ટમાં જણાવો કે માત્ર 15 જ મિનિટમાં તૈયાર થઈ જતા ઊંધિયું મસાલાની રેસીપી કેવી લાગી. આજે બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય. થેન્ક યુ.